સ્વાગત છે તમારું ગુજરાતી મેળવમાં. લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ એટલે એવી બીમારીઓ જે કદાચ આજથી 20 વર્ષ કે 25 વર્ષ પહેલા એક્ઝિસ્ટ નહોતી કરતી. સેલિબ્રિટી હિના ખાન being with breast cancer stage 3. જોન્સન એન્ડ જોન્સનનું રિસર્ચ થયું છે યુએસમાં જોન્સન વોઝ બેન્ડ ફોર પ્રોડ્યુસિંગ કેન્સર ઇન ચિલ્ડ્રન. કેન યુ ઇમેજિન? લગ્નમાં જમણવારમાં જવું છે તો રેન્ટેક લઈ લો એટલે જમણવારમાં પછી તકલીફ ના પડે. એટલે આપણે ખાવાનું બંધ નથી કરવું, ખાવાથી થતી તકલીફને પણ આપણે કશું કોઈને કહું ને ખબર પડે કે જન્મદિવસના દિવસે તમે એકલા બેઠા છો. નમસ્તે. આપણો આજનો પોડકાસ્ટ આપણી લાઈફસ્ટાઈલ અને જે ખરાબ જીવનશૈલી છે એનાથી આપણને કયા કયા નુકસાન થાય છે અને કયા કયા ભયંકર રોગ થઈ શકે છે એના ઉપર છે. આપણે આજે મળીશું ડૉક્ટર આનંદને, જે એક હોમિયોપેથિક ડૉક્ટર અને પ્રોફેસર પણ છે, અને એમને એવી વાતો આ પોડકાસ્ટમાં કહી છે જે જાણીને તમને પણ નવાઈ લાગશે કે આપણને જે રોજ બહારનું ખાવાનું, પેકેજ ફૂડ ખાવાનું કે બહુ ટેસ્ટી ખાવાની જે લાલચ થાય છે એના કેટલા ખરાબ પરિણામ આવી શકે છે અને એનાથી બચવા માટે તમારે શું કરવું જોઈએ. તો તૈયાર છો આજના પોડકાસ્ટ માટે? મળીએ પોડકાસ્ટમાં. નમસ્તે ડૉક્ટર આનંદ. નમસ્તે. સ્વાગત છે તમારું ગુજરાતી મેળવમાં. ખૂબ ખૂબ આભાર. જી ડૉક્ટર આનંદ, પહેલાં તો હું શરૂઆત જ કરવા માંગીશ કે આપણે જે ડિસ્કસ કરી રહ્યા હતા કે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર એટલે આપણી જીવનશૈલીથી જે પ્રોબ્લેમ થાય છે એ. તો હવે આને શું કહેવાય? લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરને તમારે એક્સપ્લેન કરવું હોય તો કેવી રીતે કરવું? લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ એટલે એવી બીમારીઓ જે કદાચ આજથી 20 વર્ષ કે 25 વર્ષ પહેલા એક્ઝિસ્ટ નહોતી કરતી. એના કારણો ખૂબ અલગ હતા. છેલ્લા 20-25 વર્ષમાં આપણી ખાનપાન, રહેણીકહેણી, સૂવાનો સમય, એ બધામાં જે ફેરફાર થયો છે એના કારણે થતી જે બીમારીઓ છે એને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ કહી શકાય. સાવ સામાન્ય વાત કરું ને તો જ્યારે લાઈફને આપણે સ્ટાઇલ સાથે જોડીએ ને ત્યાં જ પ્રોબ્લેમ છે. લાઈફ ઇટ ઇઝ લાઈફ એટલે સ્ટાઇલ સાથે જોડવા માટે તમારા કપડાથી લઈને, તમારા ખોરાકથી લઈને, તમારા વ્યાયામથી લઈને, તમારી સૂવાની જે રૂટીન સાયકલ્સ હોય છે એ બધી જ ડિસ્ટર્બ થાય. એના કારણે જે બીમારી થાય લાંબા ગાળે એને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ કહી શકાય. ઓકે. અને આ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર કયા હોઈ શકે? થોડા એક્ઝામ્પલ આપી શકો? લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ છે ને એ ખૂબ મોટી રેન્જમાં આવે. એટલે આપણે નાનપણથી ચાલુ કરીએ ને તો અત્યારે તમે જોશો તો સૌથી કોમન બાળકોની અંદર કારણ છે ડિઝીઝ છે ઓબેસિટી, કે બાળકો ખૂબ વધુ મેદસ્વી છે, રમવા જવું નથી ગમતું. હવે ક્યાંક આપણે એમાં એક મોબાઈલને વિલન બનાવ્યો છે જે છે સ્ક્રીન ટાઈમ ઇઝ ઇન્ક્રીઝિંગ લાઈક એનીથિંગ, એ એગ્રીડ. પણ એના સિવાય ડાયટ છે, લેક ઓફ એક્સરસાઇઝ છે. પેરેન્ટ્સ પોતે આર ધી બિગેસ્ટ ઇન્ફ્લુએન્સર્સ. અત્યારે ઇન્ફ્લુએન્સર્સનો ખૂબ સરસ સમય છે. દે આર ડુઈંગ વેરી ગુડ જોબ. થેન્ક યુ ટુ યુ એન્ડ યોર હોલ કોમ્યુનિટી કે તમે ખૂબ સરસ મેસેજ લોકો સુધી પહોંચાડો છો. પણ મારા મુજબ સૌથી સારા ઇન્ફ્લુએન્સર્સ પેરેન્ટ્સ છે. અને પ્રોબ્લેમ ઇઝ દે આર નોટ ગેટિંગ ધી મેસેજ રાઈટ. એટલે ત્યાં ડાયટથી શરૂ કરીએ તો બાળકોની અંદર ઓબેસિટી, વારંવાર બીમાર થવા, આટલી બધી દવાઓ કે આટલી બધી વેક્સિન્સ લીધા હોવા છતાં આપણે સતત સ્વસ્થ બાળકો ખૂબ ઓછા જોઈએ છે. સો ફર્સ્ટ ઇઝ ધેટ. થોડા વધુ આગળ જઈએ તો પ્યુબર્ટીના કારણે થતા ચેન્જીસ, ખાસ કરીને ફિમેલ્સમાં, દીકરીઓમાં અર્લી મેન્સીસ, ખૂબ અર્લી મેન્સીસ હવે જોઈએ છે કે જે પહેલાં 14 વર્ષે 15 વર્ષે મેનાર્કી એટલે પહેલું મેન્સીસ આવતું, એના બદલે હવે 10 વર્ષે, 11 વર્ષે, 9 વર્ષના પણ કિસ્સાઓ જોયા છે. અને જે પહેલાં કરતાં વધુ છે એને હેન્ડલ કરવાના પ્રશ્નો, સાથે સાથે PCOS, PCOD કે ઇરેગ્યુલર મેન્સીસ, વજન વધવું, શરીર પર અનવોન્ટેડ હેર આવવા, અને એના કારણે થતું સેકન્ડરી ઇન્ફર્ટિલિટી કે PCOS, PCODના કારણે ઇન્ફર્ટિલિટી થાય. થાઇરોઇડ ખૂબ અર્લી એજમાં આવે છે. પહેલાં કદાચ એવું થતું કે થાઇરોઇડની બીમારી માનો કે 35, 40, 45 વર્ષે આવે. થાઇરોઇડ છે, ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, આ બધું હવે અમે 18, 20, 25 વર્ષના લોકોમાં જોઈએ છીએ. અને એના પછીની વાત કરીએ ડાયાબિટીસ, અગેન ઇટ્સ અ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર. આનુવંશિક ચોક્કસ છે પણ એને મુખ્ય કેટેલિસ્ટનું કામ કરે છે એ લાઇફસ્ટાઇલ. આનુવંશિકતામાં હશે કે ભાઈ મમ્મી પપ્પા બંનેને ડાયાબિટીસ હશે તો શક્યતાઓ ખરી, પણ એને કેટેલિસ્ટનું કામ કોણ કરે છે? તો એ લાઇફસ્ટાઇલ કરે છે.
ફૂડ કરે છે, લેક ઓફ એક્સરસાઇઝ કરે છે. અને સૌથી મોટો વૈશ્વિક પ્રશ્ન અત્યારે જે ફેસ કરી રહ્યા છીએ હ્યુમેનિટી આખી, દેટ ઇઝ કેન્સર. એટલે નાના બાળકોના વારંવાર રોગ પ્રતિકારક શક્તિના પ્રશ્નોથી લઈને કેન્સર સુધી લગભગ બધું જ આપણે લાઈફસ્ટાઈલમાં આપી શકીએ એમ છે. તો તમે જેમ કીધું કે આ બધા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર છે અને એના અમુક કારણો પણ તમે જણાવ્યા, પણ આપણે જોઈએ તો એના મુખ્ય 5 કારણો આપણે જાણવા હોય તો એ કયા 5 કારણો હોય છે? મુખ્ય 5 કારણોમાં હું તો 5 પણ નહીં, સાવ 3 જ કારણ આપીશ તમને. એક કારણ છે ફર્સ્ટ ઇઝ ડાયટ, ફૂડ, બરાબર છે. સેકન્ડ સ્લીપ, અને થર્ડ ઇઝ એક્સરસાઇઝ. આ 3 બેઝિક જે વર્ષોથી આપણને કદાચ ખબર જ છે, એમાં કશું જ નવું નથી. પણ જો આપણે આને એડ્રેસ કરી શકીએ, ડાયટમાં પ્રોસેસ્ડ ફૂડનું ખૂબ વધુ પ્રમાણ, પેકેજ વાળા ફૂડ વધારે. એક્ઝેક્ટલી. એટલે જે કંઈ પેકેટમાં આવે ને એને નકારવું બને ત્યાં સુધી. આપણે સવારે ઉઠીને પહેલો નાસ્તો જ બિસ્કિટથી શરૂ થાય, ઓટ્સથી શરૂ થાય, મુસલીથી શરૂ થાય. આપણે જે વર્ષોથી ખાતા આવ્યા છે, દાખલા તરીકે કોઈ ગુજરાતી પરિવાર હશે એ ભાખરીને ચા ખાતું હશે, રાઈટ? હવે એજ્યુકેટેડ કે અપડેટેડ હોવાના નામ પર આપણે જે કોઈ પ્રોડક્ટ્સ લાવીએ છીએ બજારમાંથી, જે કોઈ પ્રોડક્ટ્સ હશે, કેલોગ્સ હશે, મુસલી હશે, ઓટ્સ હશે, એની ઇફેક્ટ્સ આપણા પર કેટલી છે આપણને સ્ટડી જ નથી આપણી પાસે. એનું સ્ટડી નથી. આપણે માત્ર એક સરસ મજાની લોભામણી એડવર્ટાઇઝ જોઈએ છીએ, આપણે સાયન્ટિફિક છીએ, બોક્સ પર નામ વાંચીએ છીએ, કેલરી ગણીએ છીએ અને ખાઈ લઈએ છીએ. પેકેટ ફૂડ ઇઝ ધી બિગ પ્રોબ્લેમ. વન અહીંયા છે ને, હું આમને ટાંકીશ રુજુતા દિવેકર, શી ઇઝ અ સેલિબ્રિટી ફૂડ બ્લોગર અને ન્યુટ્રિશનિસ્ટ. યસ, નોટ બ્લોગર, સોરી, ન્યુટ્રિશનિસ્ટ. એમણે ખૂબ સરસ કીધું, તમે જે ખાતા, તમારી 3 જનરેશન્સ જે ખાતી હોય ને એ તમે ખાઓ. ખોરાક શું હોવો જોઈએ, તમારી છેલ્લી 3 પેઢી શું ખાતી હતી, એ ખોરાક હશે ને તો મોટા ભાગે વાંધો નહીં આવે. એટલે પ્રશ્ન આવે ત્યાં, એટલે પ્રોસેસ્ડ ફૂડ, બ્રેડ્સ, બિસ્કિટ્સ, હાઈ શુગર લેવલ્સ, કંઈ પણ વસ્તુ આપણને સ્વીટ ગમે છે, એક્સેસ ઓફ ચીઝ એન્ડ પેલું મેયોનીઝ ઇન એવરીથિંગ. આપણે બધી જ વસ્તુમાં ચીઝ નાખવા જોઈએ છે, સ્પેશિયલી અમદાવાદીઝને એ મોટો પ્રોબ્લેમ છે. એટલે ફૂડ ઇઝ વન, પ્રોસેસ્ડ ફૂડ. સેકન્ડ ઇઝ લેક ઓફ પ્રોપર સ્લીપ સાયકલ. એના કારણો પાછા આપણે સમજવા પડે. બિઝનેસ હોઈ શકે, કામ હોઈ શકે એવું, કારણ કે જનરલ ટાઈમ ખૂબ બદલાઈ ગયા છે. દિવસ હવે લગભગ 11 વાગે શરૂ થાય લોકોનો, અને રાત પડે છે એમની રાત્રે 11 કે 12 વાગે. એટલે ડિનર ટાઈમ લેટ, સ્લીપિંગ ટાઈમ લેટ, અને એના પછી કોઈક ને કોઈક સ્ક્રીન હોય કે હું થોડો ફ્રી થઈને કંઈક સ્ક્રીન ટાઈમ કરું. બાળકો માટે પણ એ જ છે, આખું ઘર જાગે છે એટલે બાળકોને સુવડાવવા ખૂબ અઘરા છે કે ભાઈ તમે જાગો છો તો અમે કેમ સૂઈએ. એટલે એ છે ને આપણી સર્કેડિયન રિધમ, જે આપણે એક નેચરલ રિધમ ઓફ લાઈફ હોય, એને ડિસ્ટર્બ કરે છે. એ મોટા ભાગે સૂર્ય સાથે ચાલે છે, સૂર્યોદયથી સૂર્યાસ્ત. એટલે આપણે સૂર્યદેવ અડધા ઉપર ચડ્યા હોય ત્યારે ઉઠ્યા હોઈએ. એટલે જઠરાગ્નિ જે સવારે શરૂ થાય, ડાયટ અને સ્લીપ કેવી રીતે કનેક્ટેડ છે. જઠરાગ્નિ એક ખૂબ સરસ શબ્દ છે. જઠરાગ્નિ એટલે શું કે સૂર્યોદય થાય ત્યારથી તમારું ડાયજેશન સૌથી વધુ પાવરફુલ હોય, અને સૂર્યાસ્ત પછી એ સૌથી વીક હોય. એટલે આપણે જોઈએ કે અમુક રિલિજનમાં સાંજે 7 પછી, સૂર્યાસ્ત પછી જમતા નથી હોતા. બહુ જ સરસ અને એકદમ સાયન્ટિફિક છે. જો આવું કશુંક આપણે ફોલો કરી શકીએ, પણ એને રિલિજનના નામ પર ડિસ્કાર્ડ કરીને માત્ર રેશનાલિટીના નામ પર જે કરીએ છીએ, એ સેકન્ડ સ્લીપ, અને થર્ડ ઇઝ લેક ઓફ એક્સરસાઇઝ. બેઝિક ફિઝિકલ એક્ટિવિટી ખૂબ ઘટી ગઈ છે. એમાંય સ્માર્ટ ગેજેટ્સના આવ્યા પછી તકલીફ શું થાય છે, પેશન્ટ્સ આવે મને કે ડૉક્ટર મારા 4000 સ્ટેપ્સ તો થઈ જાય છે, પણ એ 4000 સ્ટેપ્સમાં તમે ઓફિસમાં ચાલ્યા હોય એ ગણી લીધા, તમે વોશરૂમ ગયા હોય એ ગણી લીધા, આ તો પરાણેનું ચાલેલું છે. એટલે ત્યાં એને 2 ભાગમાં વિભાજિત કરીએ, એક એક્ટિવ લાઈફસ્ટાઈલ અને એક તમે કઈ એક્ટિવિટી કરી. એટલે તમે સવારે એક્સરસાઇઝ, જોગિંગ, રનિંગ, યોગા, સૂર્ય નમસ્કાર, સ્વિમિંગ, કોઈ પણ પ્રકારની 30 થી 40 મિનિટની એક ઇન્ટેન્સ વર્કઆઉટ કર્યું, જે માત્ર તમે એક્સરસાઇઝ કરી રહ્યા છો, ફોલોડ બાય એક્ટિવ લાઈફસ્ટાઈલ, કે જ્યાં પાણી લેવા આપણે ખુદ ઊભા થઈએ છીએ. હું 30 મિનિટ જીમ કરી આવું ને પછી પાણી, તો કે મને એટેન્ડન્ટ પાણી પણ આપશે, મને ઊભું ના થવું પડે એટલું વધુ સારું. દેટ ઇઝ નોટ એક્ટિવ લાઈફસ્ટાઈલ. એટલે મિનિમલ યુઝ ઓફ ફિઝિકલ વર્ક કે લેક ઓફ એક્સરસાઇઝ એક્ટિવિટી ઇઝ ધી થર્ડ. એટલે 3 જ કારણો આપીશ. ઇઝ ફૂડ, પ્રોસેસ્ડ ફૂડ 1,
improper sleep cycles too, અને third is lack of basic physical activity or exercise. હા, અમે લાઈક હું એક હેલ્થ કોચ છું એટલે અમે લોકો પણ એક ડિવાઈડ કરી દઈએ કે એક્ટિવિટી અને એક્સરસાઇઝ બે અલગ વસ્તુ છે. હવે જે પણ ક્લાયન્ટ આવે એમને સમજાવવું બહુ ડિફિકલ્ટ છે. આ રીતે જેમ સ્ટેપ ગણે કે હું તો આખા દિવસે ઘરનું કામ કરું છું, લેડીઝ હોય તો એવી વાતો કરે, પણ એમને સમજાવવું પડે કે એ તમારી એક્ટિવિટીઝ છે અને હું તમને જે કહી રહી છું એ એક્સરસાઇઝની વાત કરી રહી છું. એટલે એક્સરસાઇઝ બી તમે વેઇટ ટ્રેનિંગ કરો કે સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરો, કાર્ડિયો કરો, રનિંગ કરો, એ બધું કેટલું ઇમ્પોર્ટન્ટ છે એ એમને સમજાવવું. પછી સેમ અમે લોકો જેમ જુદા બેન કહે છે કે ભાઈ તમારી 3 પેઢીઓ જે ખાતી આવી છે, એ ઘણા લોકો મને એવું જ ડાયટ સાંભળીને એવું થાય કે ઓહો આમાં તમે કેવું જમવાનું આપશો. કોઈની જોડે પૈસા પણ ના હોય તો એવું કે અમારી જોડે એવા ક્યાં પૈસા હશે કે ફેન્સી એવું ફૂડ આવે. ત્યારે હું એમને સમજાવું કે હું ફેન્સી ફૂડની વાત જ નથી કરતી, હું રોટલી શાક દાળ ભાતની જ વાત કરી રહી છું કે જે ઘરે જમો છો એ જ વાત કરી રહી છું. કેમ કે ફેન્સી ડાયટ તમે 1-2 મહિનો ફોલો કરી લેશો, લાઈફ ટાઈમ તમે ફોલો નહીં કરી શકો. અને નાના ચેન્જીસ હું પણ એના પર ફોકસ વધારે કરું કે નાના ચેન્જીસ કરી અને તમે કેવી રીતે તમારી લાઈફસ્ટાઈલ અને હેબિટ્સ ચેન્જ કરી અને તમે કરી શકો. કરેક્ટ. This has to be sustainable. એનો માટેનો શબ્દ એ છે કે આપણે છે ને ટૂંકા ગાળા માટે કંઈક મોટા ચેન્જીસ કરી નાખશું પણ પછી મહિનો 1.5 મહિનામાં કંટાળી દીધું, છોડો, એના કરતાં હું પાછો મારો એ જ વડાપાઉં વાળાને ત્યાં જતો રહું ને ખાઈ લઉં, એવું થાય. એના કરતાં એવું કશું કે જ્યાં તમારો વડાપાઉં પણ ક્યાં કંઈક ભાગ હશે અને તમે જે રોજ બરોજની જિંદગીમાં જે ખાવ પીવો છો એને કેમ મોડરેટ કરશો, તમારા વ્યાયામને કેમ મોડરેટ કરશો, તો તમે લાંબા ગાળાના સ્વાસ્થ્ય તરફ વિચારી રહ્યા છો. અને આની અસર તમારા શારીરિક અને માનસિક બંને સ્વાસ્થ્ય પર છે. ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સાચી વાત છે. અને આમાં તો મેં એક નાનામાં નાનો કેસ જોયો છે કે એક તમારું કુકિંગ ઓઇલ બદલવાથી પણ કેટલો ફરક પડે છે. કેમ કે આપણે બધા રિફાઇન્ડ ઓઇલ જ લઈએ છીએ, એટલે અત્યારે હવે કોલ્ડ પ્રેસ ને એ બધું હવે માર્કેટમાં આવી ગયું છે થેન્ક્સ ટુ કોવિડ. બધા થોડા હેલ્થ અવેર થયા છે. પણ એટલે એ ખાલી એક વસ્તુ ચેન્જ કરવાથી પણ મેં ઘણા લોકોની લાઈફમાં ચેન્જીસ જોયા છે. તો એક અગર એટલું કુકિંગ ઓઇલ એટલું હાર્મફુલ હોતું હશે તો જેમ તમે વાત કરી કે પેકેજ ફૂડ, હવે હું પોતે મેક શ્યોર કરું કે હું કોઈ બી પેકેજ ફૂડ લઉં તો એને પાછળ એના લેબલ્સ વાંચું કે એમાં ઇન્ગ્રેડિયન્ટ શું છે. હવે જે બી પેકેજ ફૂડ આપણને હવે બિસ્કિટ બી ડાયજેસ્ટિવ અને આ ને તેવા ફેન્સી નામ આપીને વેચવામાં આવે. હવે ફૂડ ફાર્મર્સ કરીને છે એ બહુ જ સારું એ કેમ્પેઇન એમને કર્યું હતું અને એના પછી લેબલ પડેગા ઇન્ડિયા ઇફ આઈ નોટ રોંગ. એટલે એમના પછી જ મેં આ ચાલુ કર્યું અને ખરેખર પાછળ જોઈએ તો શુગર, સોલ્ટ અને ઓઇલ જે મોસ્ટલી પામ ઓઇલ, આ 3 વસ્તુઓ એટલી એક્સેસિવ હોય એટલે એના એ બેઝિક ઇન્ગ્રેડિયન્ટ છે એના માટે અને ઓલ ઓફ ધેમ આર હાર્મફુલ. પણ શો ઓફ, આપણને અત્યારે શો ઓફ ની બી આદત છે કે ઓ અમે તો મ્યુઝલી જ ખાઈએ છીએ. So you want difficult words, you know, new names, you know, and that is not bad in a way. You can have it sometimes, but that's not what your genes can process. તમારા જીન્સ એને પ્રોસેસ, તમારી પાસે સાદી શબ્દોમાં સોફ્ટવેર નથી એને પ્રોસેસ કરવાનું. તે સોફ્ટવેર વગર કશું નથી થવાનું. તમે શરીરમાં નાખશો એ તો આંતરડામાંથી સીધું બહાર આવી ગયું. તમને એમ થશે કે તમે આટલું બધું મુસલી ખાધું, ઓટ્સ ખાધું, તમારું સ્વાસ્થ્ય સારું નથી, પણ તમારું શરીર એને ઓળખતું જ નથી. એ ઓળખી ના શકે એ વસ્તુને કેમ પ્રોસેસ કરશે? એમાંથી કોઈ ઉર્જા નહીં મળે અને એક ખૂબ સરસ શબ્દ છે એમાંથી કોઈ પ્રાણિક વેલ્યુ નહીં મળે. ફૂડની એક્ઝેક્ટલી પ્રાણિક વેલ્યુ વગરનું ફૂડ એ સાવ કામનું જ નથી. આપણે તાજું જમવાનું બનાવીને, રસોઈ બનાવીને જમવાનું ખાસ ચલણ હતું. હવે નોકરી ધંધાના કારણે ટિફિન્સ લઈને જતા થયા, ધેટ ઇઝ સ્ટીલ ઓકે. હવે થર્ડ આવ્યું છે સ્ટોરેજ ફૂડ. વી આર ગોઈંગ વેસ્ટર્ન સ્ટાઇલ કે કંઈક કુક કરીને 2 દિવસ પછી પણ ખાઈ શકાય, 3 દિવસ પછી પણ ખાઈ શકાય, શેલ્ફ લાઈફ હોય. જેની શેલ્ફ લાઈફ છે એ સ્વાસ્થ્ય માટે ખરાબ. એટલે પ્રિઝર્વેટિવ્સ તો નાખ્યા જ હોય શેલ્ફ લાઈફ કરવા માટે. જ્યાં શેલ્ફ લાઈફ શબ્દ આવે છે એ જનરલ સ્વાસ્થ્ય માટે ખૂબ ખરાબ છે. એ વાત બી સાચી છે. તમે જે ચીઝની વાત કરી, હવે અમદાવાદના તો એટલા વિડિયોઝ આવે છે બધાના, they put cheese in everything મતલબ કઈ બી કદાચ ચીઝની વાનગીમાં પણ એ લોકો ઉપર ચીઝ નાખતા હશે. મને ઘણી વખત that is એટલે હોરિફાઈંગ કે આટલું ચીઝ ખાશે. એમના આંતરડા કે એમની જનરલ આંતરડાના લેવલ પરથી તકલીફ તો થશે જ, પણ જનરલ હેલ્થમાં કેટલો બધો પ્રોબ્લેમ આવશે આ ફૂડના કારણે. અને એનાથી વધારે તકલીફ છે એ આદતની. The habit which they are creating of having this kind of food, that is most dangerous for them. So જે કોઈ સાંભળતા હશે, સ્પેશિયલી યંગસ્ટર્સ, ચીઝ મને પણ ખૂબ ભાવે છે, પિઝા મને પણ ખૂબ ભાવે છે, but make a point you have once in 6 months. That too, if you can have half a pizza, best.
એને સિસ્ટમમાંથી ક્લિયર થતા થતા એટલીસ્ટ 30 ડેઝ થાય છે. 30 ડેઝ સુધી તમે એક્ટિવ લાઇફસ્ટાઇલ હશે, કસરત કરતા હશો, વર્કઆઉટ કરતા હશો, તો 30 ડેઝ પછીની આફ્ટર ઇફેક્ટ્સ ક્લિયર થશે. Now imagine people who are having pizzas every day. Imagine people who are having outside food every day. અને પછી 10 વર્ષ પછી તમે જ્યારે 25 વર્ષના કે 27 વર્ષે 30 વર્ષે આવશો અમારી પાસે કે ડૉક્ટર મને કેમ ડાયાબિટીસ આવ્યું આટલી વહેલા, હું તો એક્સરસાઇઝ પણ કરું છું હમણાંથી, હું તો આવું પણ હું પાણી માપીને પીવું છું, આટલું લીટર વોટર થાય છે. વી હેવ અ રેશનલ જનરેશન. સો બટ ધેન એની બેકગ્રાઉન્ડમાં આ જાય છે કે આ જે હેબિટ ઓફ હેવિંગ નોન હેલ્ધી ફૂડ that goes. અને ચીઝનું તો મેં એક આર્ટિકલ બી વાંચેલું કે ચીઝ એ ઠંડા પ્રદેશો માટે છે, લાઈક સ્વિટ્ઝરલેન્ડ ને એ જેમનું બોડી એ ટાઈપનું હોય. હવે આપણે તો ઓલરેડી એટલા ગરમ પ્રદેશમાં છીએ અને ગુજરાત તો એમાં આપણે તો એટલી ગરમી હોય છે, એમાં બી ચીઝ એટલે હું બી મેક શ્યોર કરું કે ચીઝ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. એટલે એક્ઝેક્ટ એવો ટેસ્ટ ભલે ના આવે તમને, પણ ઇટ્સ ઓકે કે ઘરે એટલીસ્ટ તમે ચીઝ ખાઈ શકો છો. પણ આજકાલની જનરેશનમાં એવા તમારી જોડે કેટલા કેસ આવતા હશે કે જે એકદમ નાની ઉંમરે આવા બધાથી પ્રોબ્લેમ થયા? ખૂબ બધા, પુષ્કળ. કારણ કે વારંવાર બીમાર પડવાનું મુખ્ય કારણ છે ને એ બે છે. એક ગટ એટલે કે તમારા આંતરડા. આપણે કહેવત છે કે પેટ સાફ તો રોગ માફ. તકલીફ એ છે કે કહેવત કોઈ વેસ્ટર્ન અખબારમાં કે આર્ટિકલમાં નથી આવી. એ આપણા વડવાઓ એક્ઝેક્ટલી વી આર સો મચ ઇન્ફ્લુઅન્સ બાય વેસ્ટ કે ત્યાંથી જઈને પાછો આવશે તો આપણે ખુશ છીએ. હવે પેટ સાફ માટે બાળકોને હું જેટલા જોઉં છું કે રિકરન્ટ કોલ્ડ કફ લઈને આવતા હોય. હવે એમ થાય કે શરદી ઉધરસને ને પેટને શું લાગે વળગે. હવે કેમ સમજાવી શકાય કે ગટ ઇઝ ધી સેકન્ડ માઇન્ડ. ગટની અંદર જેટલા બેક્ટેરિયલ લાઇનિંગ્સ છે એ દરેક વસ્તુ ઇન્ફ્લુઅન્સ કરે છે. અને તમને કદાચ બધાને સાંભળીને ખૂબ નવાઈ લાગશે, પણ આપણે જે ખાઈએ છીએ એનાથી બ્રેઇનને સ્ટિમ્યુલસ મળે છે દરેક ફૂડના ટેસ્ટથી. અને ઇટ લવ્સ એક પેટર્ન બનતી જાય અને પછી તમને થોડા સમય પછી હેલ્ધી ફૂડ લ્યો ને એટલે તમને એક એવર્ઝન અણગમો થાય, તમને પેલું જ ખાવાનું મન થાય. એ તમારી ભૂખ નથી, યોર બ્રેઇન ઇઝ ટ્રિકિંગ યુ ટુ હેવ ધેટ અનહેલ્ધી ફૂડ. ઓકે, એ ટેસ્ટ ડેવલપ થાય તમારો. એક્ઝેક્ટલી. એટલે પછી આપણને એમ થાય કે મને આ જ કેમ ભાવે છે. એનું કારણ એ છે કે એ અનહેલ્ધી ફૂડે જે એક સિગ્નલ પ્રોડ્યુસ કર્યું છે એના કારણે યુ આર અગેન વિશિંગ ટુ હેવ ધેટ ફૂડ. ધેટ બીકમ્સ હેબિટ એન્ડ ધેટ્સ અ પ્રોબ્લેમ. એટલે બાળકોની અંદર પેટના ઇશ્યુઝ, કોન્સ્ટિપેશન ખૂબ કોમન છે બાળકોમાં. હવે નાના બાળકો જે રમતા હોય છે એમ કહે છે કે અમારું બાળક તો ખૂબ રમે છે, સાયકલિંગ કરતું હશે કે નીચે ફરતું હશે અને છતાંય કબજિયાત કેમ છે? એનું કારણ ઇઝ ધીસ ફૂડ પેટર્ન દે ડોન્ટ હેવ. અને પેરેન્ટ્સનું છેલ્લે શું આવે કે નથી ખાતો તો હું મેગી બનાવી આપું, કશું નથી ખાતો તો એટલીસ્ટ બિસ્કિટ ને દૂધ તો ખાઈ લે. તો પેરેન્ટ્સ પ્લીઝ ડોન્ટ ડુ ધીસ. ખાસ કરીને તમે એક વખત ના પાડી કે આના સિવાય નહીં તો સ્ટીક ટુ ધેટ કે આજે નહીં તો નહીં. બાળક ભૂખ્યું રહી શકશે નહીં. આઈધર જે બન્યું છે એ જમી લેશે ઓર એ નહીં જમે એનો મતલબ એટલું ભૂખ્યું નથી, પણ એને તમે એક ક્લિયર મેસેજ આપી રહ્યા છો કે આ જ ખાવું પડશે. તો ધેન ગ્રેજ્યુઅલી દેર વુડ બી અ શિફ્ટ. સો બાળકોમાં ખરેખર આ કોન્સ્ટિપેશનથી લઈને રિકરન્ટ કોલ્ડ કફથી લઈને જે વારંવાર બીમાર પડી જવાનું, ડૉક્ટર એક વખત કોલ્ડ ડ્રિંક પીવે છે ને બીમાર પડી જાય છે, એક બર્થડે પાર્ટીમાં જઈને આવે ને એટલે બીમાર પાક્કા. એના કારણો આ જ છે. મેં જોયા છે ઘણી વાર લાઈક આપણા આજુબાજુ જેવા લોકો હોય કે જેમના બાળકો બહુ બીમાર થતા હોય અને એમને પૂછીએ તો એ બધું જ કરતા હોય. એ પાર્ટીઝમાં જાય, એ મેરેજીસનું જમવાનું જમે, એ બહારથી હોટલ્સમાં રેગ્યુલર જમવા જતા હોય અને પછી એવું કે મારું બાળક દર 3-4 મહિને બીમાર થઈ જાય છે. ત્યારે હું એ જ કહું કે તમે પોતે ચેન્જ નહીં થાવ તો બાળક તમને જોઈને જ શીખશે એ વસ્તુ. અને પછી દર 3-4 મહિને તમારે એને એડમિટ કરવું પડે, કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવે તો એ બાળક જ્યારે 4-5 વર્ષનું છે ત્યારે એ મોટું થશે ત્યાં સુધી એની લાઈફમાં કેટલી બીમારીઓ આવી જશે. અને એને સમજાઈ ગયું કે આ બધું નોર્મલ છે, દવા લ્યો ને સાજા થાવ. એક કિસ્સો, એક પેરેન્ટ આવતા હતા આવી રીતે વારંવાર બાળકને લઈને અને મને એમ થાય કે આટલું સરસ સ્વસ્થ થઈ ગયું બાળક કેમ વારંવાર બીમાર પડે છે. એટલે એક વખત મેં બાળકી સાથે એકલામાં વાત કરી. પેરેન્ટ્સ બહાર હતા અને હોમિયોપેથિક કન્સલ્ટેશનમાં મોટા ભાગે એવું બને કે દર્દી સાથે તમે એકલા સંવાદ કરો કે જેના કારણે એના મનના ઊંડાણોમાં તમે જઈ શકો. કોઈના પણ પ્રેઝન્સમાં એ કન્સલ્ટેશન થોડું ઇટ્સ સર્જરી વિધાઉટ સ્કાલ્પેલ. સ્કાલ્પેલ નથી વાપરતા અમે, બ્રેન નહીં પણ માઇન્ડની સર્જરી કરીએ છીએ અને ત્યાં ત્રીજી કોઈ પણ વ્યક્તિની પ્રેઝન્સ હોવું
કદાચ દર્દી માટે એ ઇન્ફ્લુઅન્સ કરી શકે કોઈ રીતે. પછીથી મને બાળકીએ કીધું, એટલે એની સાથે છે ને બાળક બનવું પડે, એની વાત કરી, શું કર્યું, તમે સાજા થઈ ગયા, પછી શું થયું, તમે ક્યાં ગયા હતા, શું કર્યું. ધેન શી ટોલ્ડ કે એમના ફાધર ખૂબ પ્રેમાળ સ્વભાવના, અને એમને એક એવી આદત હતી કે બાળકી જેટલી વાર સાજી થાય એના ત્રીજે દિવસે કેક લાવવાનો. કેમ? तो कि साजी थे कि ना, अब तुम केक खा सकते हो, तुम मैंने आपको इतने दिन केक खाने की मनाही की थी, अब इसके लिए आप केक खाओ. હવે એ કેક ખાશે પાછી બીમાર પડશે. अब डॉक्टर अंकल को मत बताना कि बेटा आपने केक खाया. So the process is કે દવા લ્યો, સાજા થાઓ, ખાઓ, બીમાર પડો, દવા લ્યો, સાજા થાઓ, ખાઓ, બીમાર પડો. This is a never ending process. અને આમાં આપણા માટે અલાર્મિંગ વાત શું છે? બાળક શું શીખી રહ્યું છે કે હેવિંગ ઓલ ધીસ ફૂડ્સ ઇઝ નોર્મલ. એ નોર્મલાઇઝ જે કલ્ચર કરીએ છીએ ને આપણે, કારણ કે એ બાળક, ચાઇલ્ડ ઇઝ ધી ફાધર ઓફ મેન, એ બાળક મોટું થઈને પોતે તો તકલીફમાં થશે જ, એ આગળ પણ એ જ પાસ ઓન કરશે. નેક્સ્ટ જનરેશનને બી એ જ પાસ ઓન કરશે. એટલે આ બાળકોને અત્યારે લાઈક મા બાપને ઘણા દેખાડો કરવા માટે કે મારું બાળક આટલું ફેન્સી છે, અમે તો આવું જ જમીએ છીએ, એને તો આ જ ભાવે છે, આવું ઘણું મેં જોયું. ઘણા બધા ફેક્ટર્સ છે આમાં. એક ફેક્ટર એડ કરીશ ને, એ સ્કૂલ કલ્ચર છે. સ્કૂલ્સ છે ને હવેની મોટા ભાગની, એમાં એક કલ્ચર ફિનોમિના ખૂબ ડેવલપ થતો ગયો છે. એટલે લંચ બોક્સ શેરિંગ થાય ને, કે તમારા લંચ બોક્સમાં શું છે, તો કે મારા લંચ બોક્સમાં લેટ્યુસ છે, એટલે પેલું બાળક ઘરે કે પપ્પા લેટ્યુસ એટલે શું? તો આપણે કે ભાઈ કોબીજની બેન, એને લેટ્યુસ કહેવાય. તો કે ના, એવું નહીં પપ્પા, એ તો લેટ્યુસ હતું, એને કોબીજ નહોતી, કોલીફ્લાવર નહોતું, હવે સોરી કેબેજ નહોતું. હવે એને કેમ સમજાવવું? એટલે એમને શું જોઈએ? તો આ જે કલ્ચર આવે છે ત્યાંથી, they get recipes home. अच्छा तुम ये नहीं खाते, तुम सबवे नहीं जाते, तुम स्टारबक्स कॉफी पीने नहीं गए. એટલે એક બાળકમાં નેચરલ જિજ્ઞાસુ વૃત્તિ હોય કે એવું શું હશે, ત્યાં કેમ હશે, કેમ જવાતું હશે, ત્યાંથી પણ શરૂ થાય છે. એટલે પેરેન્ટ સર્કલ ઇઝ વન, પેરેન્ટ્સ ઇન્ફ્લુએન્સિંગ કિડ્સ, કિડ્સ ઇન્ફ્લુએન્સિંગ કિડ્સ. એટલે પછી મા બાપ એવા પણ હોય છે કે ડોક્ટર અમે ઘરે કશું નથી ખાતા, ખબર નહીં આ ક્યાંથી લઈ આવે છે, એનું ઇનપુટ્સ ચેનલ્સ આવી હોય છે. એટલે this also is a problem again. પણ આઈ થિંક આ બધું જે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે, સ્કૂલ કે કોલેજીસ, આ બધાએ પણ એમના કોર્સિસમાં આ બધું એડ કરવું જોઈએ. જે આપણને જે ભણાવવામાં આવે છે એ ઓકે છે, એક જોબ કરી અને પૈસા કમાવીએ એ વસ્તુ બરાબર છે, પણ આ બધી વાતો કોણ શીખવાડશે? અગર તમારું સ્વાસ્થ્ય સારું નહીં હોય તો તમે કામ કેવી રીતે કરશો? પણ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન્સમાં ડાયટ ઉપર કેલરી કાઉન્ટિંગ શીખવાડે છે, શેમાંથી શું મળે છે, કે આમાં કાર્બોહાઈડ્રેટ મળશે, એ શીખવાડે છે. દુઃખની વાત એ છે કે સારી કહેવાતી સ્કૂલોની કેન્ટીનની અંદર તમને પેપ્સી મળશે, કોક મળશે, ફાસ્ટ ફૂડ મળશે. એ પ્રોબ્લેમ તો છે. એટલે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ્સ, અચ્છા હોસ્પિટલ્સ પોતે, તમે જેટલી હોસ્પિટલ્સમાં જાઓ એની કેન્ટીન્સ હશે, અને એની કેન્ટીન્સમાં આ બધા જ પ્રકારની ખાણીપીણી, આઈ થિંક દે કુડ બી ધી બેસ્ટ એક્ઝામ્પલ કે તમને અહીંયા ફ્રૂટ્સ, સ્પ્રાઉટ્સ, ફ્રેશલી કુક ફ્રૂટ્સ, નોન ઓઇલ કુકડ વેજીટેબલ્સ, એના સિવાય કંઈ નહીં મળે. એના બદલે એ પેશન્ટના રિલેટિવ્સના કમ્ફર્ટના નામ પર દે આર રનિંગ અ હોલ a new side business. See, canteens are side business for whatever institutions we are. We are not talking about any institution. It's a huge side business. કે કેન્ટીનમાં કેમ? હવે એની માટે શું કરવું પડે? લોકો સર્વગ્રાહી વસ્તુ પીરસવી પડે, બધા ખાય એ. એટલે કેન્ટીનમાં ફ્રૂટ ડીશ મૂકશે તો બાળકો ખાશે નહીં. એટલે કેન્ટીનમાં શું મૂકવું પડશે? તો આવું કંઈક મૂકવું પડશે. પછી બાળકો આવે કે મને પોકેટ મની આપો, હું મને વેફર્સ લેવી છે. તો કેન્ટીનમાં એ હોવું જ ના જોઈએ. યુ આર સબકોન્શિયસ ટેલિંગ કે ધીસ ઇઝ ગુડ. સ્કૂલ મેસેજ એ આપી રહ્યું છે આ ખવાય, વાંધો નથી, કારણ કે અમે આપીએ છીએ. હા, હોસ્પિટલમાં જ એક આપણી અહીંયા અમદાવાદની મોટી કેન્સર હોસ્પિટલ છે, એમાં જ મેં જોયેલું કે બર્ગર ને એ બધું લાઈક બ્રેડની વસ્તુઓ ને બધું આરામથી બધા સોસ ને બધું લગાવીને વેચતા હતા. હવે લાઈક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરમાં એ એક ડિસઓર્ડર છે અને એના કારણો પણ એ હોઈ શકે. તો એક મોટી બીજી હોસ્પિટલ છે, બહુ જ સારું એવું નામ છે, એની કેન્ટીનમાં પાવભાજી ને સેન્ડવિચ, વડાપાવ, આ બધું જ હતું. You could simply have a simple cooked meal, simple cooked roti, sabji, dal, chawal could be a good, because that is not a luxury. You're not coming to a hotel for a lunch or dinner. ત્યાં તમારા દર્દી સ્વજન કોઈક છે, તમે જેમને જોવા ગયા છો, અને કોઈકનું ઘર નથી, કોઈ તમારી વ્યવસ્થાના અભાવે તમે ત્યાં જમી રહ્યા છો.
તો ત્યાંથી તો એટલીસ્ટ એવો મેસેજ આપી જ શકાય કે ધીસ શુડ બી ધી ફૂડ્સ યુ શુડ બી ઈટિંગ. તો ડૉક્ટર સાહેબ, આપણે જે આ બધી બીમારીઓ તો જાણી લીધું, પણ મારું પૂછવાનું એ હતું કે આ બીમારીઓ માટે જે આપણે વારે ઘડીએ જે દવાઓ લઈએ છીએ, હવે એ કેટલું ઓકે છે દવાઓ લેવું? ખૂબ સારો મુદ્દો આપણે લાવ્યો છે કે મેડિસિન્સ વાપરવી, અને સ્પેશિયલી આપણે ત્યાં જે ઓટીસી ડ્રગ્સ, ઓવર ધી કાઉન્ટર ડ્રગ્સનું ખૂબ ચલણ છે. એટલે લગભગ પહેલા શું દવા લેવી એ બધાને જાતે જ ખબર છે. ડૉક્ટર પાસે જતા પહેલા એ દવા લીધા પછી જો સારું ના થાય તો ડૉક્ટર પાસે જશે, અને બીજો પ્રશ્ન શું છે કે સીધા સ્પેશિયલિસ્ટ પાસે જ જશે, કારણ કે એ નક્કી કરે, દર્દી પોતે જ નક્કી કરે છે કે આ ડૉક્ટર મારી માટે સારા છે. જે ક્રમશઃ જવું જોઈએ કે તમારા નજીકના ડૉક્ટર પાસે જાઓ, જે તમારી તાસીર ઓળખતો હોય, જે વર્ષોથી તમારું કુટુંબ જાણતો હોય. પહેલા એક સરસ કોન્સેપ્ટ હતો જનરલ પ્રેક્ટિશનર. જનરલ પ્રેક્ટિશનર એટલે કોણ હોય કે તમારા ગામમાં એક એવો ડૉક્ટર હોય કે જેમને તમારા પેરેન્ટ્સને, તમારા ફેમિલીને ટ્રીટ કર્યા હોય, પછી એટલે એમને ખ્યાલ હોય કે આમની તાસીર શું છે. એટલે બાળક જાય તો કે અચ્છા તો તમારી તાસીર છે, કશું ચિંતા કરવાની જરૂર નથી, આટલું ડાયટમાં ચેન્જ કરશો, આવી જશે. હવે એ કોન્સેપ્ટ જતો હોય કે એવરીબડી વોન્ટ સ્પેશિયલિસ્ટ. એટલે હવે જનરલ પ્રેક્ટિશનરની જગ્યા છે ને, પહેલું સ્ટેજ જ એમડી આવી ગયું છે કે એમડી પાસે જવું છે. તમે મિનિમમ એમડી તો હોવા જ જોઈએ, અને જો 2 વખત ગયાથી ના મટે એટલે આપણે જ સર્ચ કરીને કોઈક સ્પેશિયલિસ્ટ એ જે તે વિભાગનાની પાસે જઈશું. વાંધો ત્યાં છે કે જે ઓટીસી ડ્રગ્સ વારંવાર પછી એ દવાઓ જાતે જ લઈ લેશે કે આ વખતે થશે તો આ દવા, પાવર વધારી દેવી, એક ગોળી વધારે ઓછી કરી લેવી, આ દરેક વસ્તુની સાઇડ ઇફેક્ટ્સ છે. ખાઈને જ સાજું કરવું છે, આ માનસિકતા છે પ્રોબ્લેમ. સો મેડિસિન્સ નો જે યુઝ છે જરૂર કરતાં વધુ, એ તકલીફ છે. કોઈ પણ વસ્તુ અતિ સર્વત્ર વર્જે, કોઈ પણ વસ્તુ અતિ માત્રામાં જાય તો એ તકલીફ કરશે, એ પછી દવા હોય કે અન્ન હોય. એટલે હમણાં આપણે જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સની વાત કરતા હતા, પીસીઓએસ, પીસીઓડી એક સિમ્પલ એક્ઝામ્પલ લઉં, જે ખૂબ કોમન છે. યંગ એજમાં પીસીઓએસ, પીસીઓડી હોવું, મેન્સ્ટ્રુઅલ ઇરેગ્યુલરિટીઝ હોવું, માસિક સ્રાવ વધુ આવો, ઓછો આવો, અમુક મહિનાઓ સુધી આવો જ નહીં, આ બધા જે પ્રશ્નો થાય છે એમાં પણ એ જ કારણ છે કે કશુંક થયું, તકલીફ લીધી, દવા લઈ લીધી. અચ્છા, HRT હોર્મોન રિપ્લેસમેન્ટ થેરેપી, એટલે 21 દિવસની ગોળી આપે જેમાં હોર્મોન્સ આપે, બંધ કરે એટલે માસિક આવી જાય. આવી 3 કે 6 સાયકલ સુધી, 6 મહિના સુધી લે, અને પછી એવી અપેક્ષા રાખે કે હોર્મોન્સ નોર્મલ આવી જશે. સ્ટેન્ડર્ડ ટ્રીટમેન્ટ છે. અમે એટલા બધા દર્દી જોઈએ છે જેમને હોમિયોપેથી થકી સારવાર કરીએ છીએ અને લોકો સાજા થાય છે કે જ્યારે શરીર પોતે જ એ હોર્મોન બનાવતું થવું જોઈએ. દરેક વ્યક્તિની અંદર કુદરતે હોર્મોન્સ આપેલા છે. હોર્મોન્સ કોઈ પણ હોય ને એ ફીડબેક મિકેનિઝમ પર કામ કરે. એટલે લોહીમાં એની માત્રા પાલ્પેટ કરે, બ્રેઇનને મેસેજ પહોંચે કે માત્રા ઓછી છે કે વધુ છે, એ પ્રમાણે બનાવવા કે ના બનાવવા, એને જે આપણે આંતરસ્ત્રાવ કહીએ. અને પછીથી બ્રેઇન એને રિલીઝ કરે, અને પછીથી એનું જે કંઈ કામ હશે એ કરશે. હવે આપણે બહારથી HRT એટલે ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટ્રોન વગેરે હોર્મોન્સ લીધા હોય, લોહીની અંદર હોર્મોન છે એટલે બ્રેઇનને શું મેસેજ પહોંચશે? એને હોર્મોન બનાવવાના નથી. એટલે જે કુદરતી બ્રેઇનનું કામ છે એમાં આપણે બાધા, અવરોધ ઊભું કરી રહ્યા છીએ કે એ દર મહિને એને તો રાહ જોશે કે અચ્છા આવી જ જાય છે, મારે તો કશું કરવાની જ જરૂર નથી. બ્રેઇન પ્રોડ્યુસ નથી કરતું છતાંય બ્લડમાં હોર્મોન્સ છે, તો બ્રેઇન શું કામ કરશે? રિપ્લેસમેન્ટ જ્યારે 6 મહિના પછી બંધ કરશે ત્યારે પછી તો વ્યસન જેવું છે. શરીર રાહ જોશે કે અચ્છા હમણાં આવશે, આપણે ક્યાં બનાવવાની જરૂર છે, હમણાં આવશે, આપણે ક્યાં બનાવવાની જરૂર છે. તો નેચરલ પ્રોસેસને આપણે ખરાબ કરી રહ્યા છીએ. એ કરી શકાય. બહુ જ જવલ્લે પેથોલોજીકલ કેસીસ હોય એની ઇન્ડિકેશન્સ છે. એ દરેક વ્યક્તિમાં 1 મહિનો, 2 મહિનો, 3 મહિના માસિક નથી આવ્યું, HRT શરૂ કરી દો, અને એનો પ્રોબ્લેમ કદાચ દર્દી પણ છે કે એક ડોક્ટર જો સમજાવે કે આવું ના કરાય તો એ બીજા ડોક્ટર, જે ડોક્ટર દવા આપશે ને એની પાસે જશે. મોસ્ટલી એલોપેથી તરફ જ લોકો ભાગે છે અત્યારે કે 1-2 ગોળી આપો અને અમને સારું થઈ જવું જોઈએ. સાઈડ ઇફેક્ટથી એમને કોઈ જ મતલબ નથી. અને એ ઓવર એ એલોપેથી જે દવાઓ લઈએ છે એનું બી કેટલું બધું બોડીમાં પ્રોબ્લેમ થતો હોય છે. એનું એક કારણ છે ને, આપણું એટેન્શન સ્પેન ખૂબ ઓછું છે, આપણી ધીરજ ખૂબ ઓછી છે, જે ટેકનોલોજીની સાઈડ ઇફેક્ટ્સ કહી શકાય. કારણ કે 2000ની સાલ સુધી કદાચ આપણે માનીએ ને તો આપણે એક ખૂબ સ્લો લાઈફ જીવતા હતા અત્યારની કમ્પેરિઝનમાં, જે ખૂબ નેચરલ પેસ પર હતી.
2000 થી જે મોબાઈલ ફોન અને પછીથી ઇન્ટરનેટ રિવોલ્યુશન આવ્યું અને ઇન્ટરનેટ પછી જે સુવિધાઓના નામ પર વસ્તુઓ બની છે, એવરીથિંગ ઇઝ એટ ફિંગર ટિપ્સ. 30 મિનિટમાં પિઝા આવવો જોઈએ, હવે તો 10 મિનિટની ડિલિવરી શરૂ થઈ ગઈ છે કે તમારી પાસે પેલું બટેકા નથી તો યુ કેન જસ્ટ ઓર્ડર ઇટ ઇન 10 minutes and you can cook food. Good technologically, bad for you as an organized human being. You are no longer an organized human being. પહેલું ઘરમાં ધ્યાન હતું કે કિચનમાં શું છે, મેડિસિન્સમાં શું છે, મારી પાસે કરવાનું ખાવા પીવાનું શું શું છે. હવે એ ઓર્ગેનાઇઝેશનમાંથી આપણે નિશ્ચિંત કેવા થઈ કે મળી જશે, થઈ જશે, લઈ લઈશું. એ એટીટ્યુડ આપણો હેલ્થમાં આવતો જાય છે. દવા પણ કેવી હોવી જોઈએ તો કે તરત હું કહું તરત કેમ. હા, ડોક્ટર પણ કેવા જોઈએ તો ઓનલાઈન કોની અપોઇન્ટમેન્ટ તરત અવેલેબલ છે. વી આર નોટ લુકિંગ ફોર અ ગુડ ડોક્ટર, વી આર લુકિંગ ફોર એન અવેલેબલ ડોક્ટર. મળી ગઈ, અચ્છા એ દવા પણ કેવી આપો, ત્વરિત રાહત થઈ જાય. એ રાહતની કિંમત તમે શું ચૂકવો છો એ તમને નથી ખબર. એ રાહતની ખૂબ મોટી કિંમત ચૂકવો. જો વારંવાર આવી રાહત લીધી હોય તો એની ખૂબ મોટી કિંમત ચૂકવાતી હોય છે. ઇટ કેન લીડ ટુ ડિઝીઝીસ લાઇક કેન્સર ઓલ્સો. This can lead to infertility, જે અગેન મોટો પ્રોબ્લેમ છે અત્યારે. સો ઇન્ફર્ટિલિટી છે, કેન્સર છે, કેટલા બધા કિસ્સામાં તમે જોવો છો હિસ્ટેરેક્ટોમી ઇઝ વેરી કોમન નો. ગર્ભાશય રિમૂવ કરાવી નાખવું પહેલાના કરતા ટકાવારી પ્રમાણે ખૂબ વધી ગયું છે. એનું કારણ એ જ છે કે નોટ હેલ્ધી લાઇફસ્ટાઇલ, ઓવર ધી કાઉન્ટર ડ્રગ્સ, અનનેસેસરી મેડિસિન્સ અને એનું સપરેશન. એના કારણે જે જનરલ સ્વાસ્થ્ય બગડે છે. એટલે એલોપેથી તરફનો ઝુકાવ મેં એ જોયું છે કે જે દર્દી થાય ત્વરિત રાહત છે, ઇમરજન્સી મેડિસિન તરીકેનો રોલ ખૂબ સરસ છે. રાઈટ, ઇમરજન્સી ટળ્યા પછી લોંગ ટર્મ માટે લોકોએ ચોક્કસ હોલિસ્ટિક સાયન્સીસ, કદાચ કેટલા લોકોને ધ્યાન હશે, હોમિયોપેથી ઇઝ ધી સેકન્ડ લાર્જેસ્ટ સિસ્ટમ ઓફ મેડિસિન આફ્ટર એલોપેથી અકોર્ડિંગ ટુ WHO, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. સેકન્ડ લાર્જેસ્ટ સિસ્ટમ ઓફ મેડિસિન ઇઝ હોમિયોપેથી. અને ખાસ કરીને કોવિડ પછી ખૂબ લોકોનો ઝુકાવ હોલિસ્ટિક સાયન્સીસ તરફ વધ્યો છે. એ લોકો સમજે છે. અને એક દર્દી આવે ને કુટુંબમાંથી પછી આખું ફેમિલી પેશન્ટ થાય, કારણ કે એ લોકો સમજી જાય છે કે અચ્છા આ દવાથી આટલી સરસ રીતે આટલા ફાસ્ટ રિઝલ્ટ્સ મળે છે, સાઇડ ઇફેક્ટ્સ વગર રિઝલ્ટ મળે છે. આજે જ અહીંયા આવતા પહેલા છેલ્લું પેશન્ટ મેં જોયું એ 4.5 વર્ષની બાળકી છે અને શી ઇઝ સફરિંગ સિન્સ યસ્ટરડે. ગઈકાલથી સ્કૂલથી આવ્યા પછી એમને વોમિટ ખૂબ શરૂ થઈ અને એમને આ મધરે વોમિટ માટેની જે કંઈ સિરપ પડી હતી એમની પાસે વગેરે આપી, પણ વોમિટમાં કોઈ એમને ફરક લાગ્યો નહીં. એટલે પછીથી ડૉક્ટર પાસે ગયા એમના અને એમને કીધું કે તો એવું લાગે તો દાખલ કરી દઈએ. અને પછી પેરેન્ટ્સે કીધું કે ખાલી વોમિટ છે, નથી ફીવર કે કશું. પછી એમને યાદ આવ્યું કે ચલો હોમિયોપેથિક ડૉક્ટર પાસે આપણે જઈએ. તો શી કેમ. અને આ જે બદલાવ છે ને લોકોના અભિગમમાં, ધેટ ઇઝ વેરી વેલકમિંગ. આઈ એમ વેરી શ્યોર કે શી શુડ બી બેટર બાય નેક્સ્ટ 12-24 અવર્સ. વોમિટિંગ તો ચોક્કસપણે બંધ થશે અને સારા થશે. એટલે એ કોવિડ પછી આવ્યું છે કે એક વખત જે વ્યક્તિ આવે છે ને પછી એ સમજી શકે છે કે આના પછી શું થશે. એટલે પછી પોતાના માટે, ફેમિલી માટે, બધા માટે લોકો પણ એ એક વાત જે આવે એને સમજાઈ જાય. પણ નોર્મલી અમારા જેવા લોકો હવે અમે ડોક્ટર જોડે જઈએ અને જેમ આપણે વાત કરી કે અમુક ટ્રીટમેન્ટ એ લોકો, અમુક દવાઓ એ લોકો લખી આપતા હોય છે. હવે જ્યારે આપણે વાત કરી ત્યારે થઈ કે નહીં આ દવા તો નથી સારી, પણ મારા જેવું એક નોર્મલ માણસ ત્યાં ગયો, ડોક્ટરે કીધું કે હા હા તો લેવાય, આનાથી કઈ તમને પ્રોબ્લેમ નહીં થાય. એટલે મારા જેવા માણસને એમ થાય કે ઓકે વાંધો નહીં, અગર આટલા લાઈક સ્પેશિયાલિસ્ટ ડોક્ટર જે છે એ આટલું મોટું જે હોસ્પિટલ લઈને બેઠા છે એ કહેતા હશે તો લઈ શકાય. અને આવું મારા જેવા તો કેટલા લોકો જોડે થતું હશે કે લઈ જ લેતા હોય દવા. ડોક્ટર્સ છે ને એ ખૂબ આગવું સ્થાન ધરાવે છે સોસાયટીમાં ઓપિનિયન લીડર્સ તરીકે. એટલે ડોક્ટરનું વચન તે બ્રહ્મ વચન જેવું માની શકાય કે ના ના એમણે કીધું એટલે એમાં તો કશું વિચારવાનું જ ના હોય. જ્યાં કદાચ એ લોકો ખોટા પણ નથી કે એમનું વિજ્ઞાન એ શીખવાડે છે. They are trained to do that and they can identify the problem till that extent and they are treating that way. પ્રશ્ન ક્યાં આવે છે કે જ્યાં આ વારંવાર ઉપયોગ થાય છે એનો લોંગ ટર્મ સોલ્યુશન આપણે નથી શોધતા. કોઈ પણ દીકરીને માસિક આવે, દુખાવો થાય, એની માતા તરફ ગાયનેકોલોજીસ્ટ પાસે લઈ જાય, ખૂબ સહજ છે, બરાબર છે. 1 સાયકલ 2 સાયકલ પછી જેમ સેટ થાય તો બધાને ખ્યાલ હોય કે 2-3 સાયકલ જશે પછી કુદરતી રીતે એ માસિક એમનું ગોઠવાશે. એ ના થાય
તો હોલિસ્ટિક સાયન્સીસ તરફ જવું એ વધુ હિતાવહ છે. નહીં કે માત્ર હોર્મોન રિપ્લેસ કરીને ચલાવ્યા કરવું કે પાછળથી પછી પ્રશ્નો થાય, એના કરતાં હોલિસ્ટિક સાયન્સીસ તરફ જવું વધુ હિતાવહ છે. અને એની માટે કહું કે સોશિયલ મીડિયાએ એકચ્યુઅલી સરસ કામ કર્યું છે કે એ લોકો સરસ રીતે રીચ કરે છે, રાઈટ મેસેજીસ પહોંચાડે છે, અને સાજા થયેલા દર્દીથી વધારે સારું કોઈ તમારું PR વર્ક નહીં હોઈ શકે. કારણ કે એ મારી પાસે એવા દર્દીઓ આવેલા છે કે જે કોઈ દર્દી ટ્રેનમાં ટ્રાવેલ કરતું હતું, એમને વિટિલિગો વ્હાઇટ સ્પોટ્સ હતા સ્કિન પર. તો મારું જૂનું દર્દી હશે જે આ જ પરિસ્થિતિમાં હતું ને, હી વોઝ ક્યોર્ડ ઓફ ધીસ, ઘણું સારું થઈ ગયું હતું ઓલમોસ્ટ એમને. અને એમણે સામેથી પૂછ્યું તમને આ છે? તો કે હા. તો કે તમારે દવા ચાલે છે? તો કે ના, બહુ દવા કરાવી ફરક નથી પડતો. એમણે ન્યૂઝપેપર પર સીધો નંબર લખીને કે અહીંયા અપોઇન્ટમેન્ટ લઈને જતા રહેજો. પેશન્ટ એ પેપર લઈને આવ્યો હતો, સર આની પર નંબર આપ્યો તો મને, હું આવ્યો છું. એટલે હવે એ પેશન્ટને જે આ કહે છે ને, એનાથી સારું કોઈ તમારું કામ નથી કરી શકતું. એટલે યુ હેવ ટુ બી ઇન ધી રાઇટ કંપની, રાઇટ ચેનલ ઓફ પીપલ, એવું છે. પણ આપણે જેમ દવાની વાત કરી એમ થોડા ટાઈમ પહેલા આપણે વાત કરી રહ્યા હતા કે જે આપણે કેમિકલ્સનો યુઝ અત્યારે જે આપણે શેમ્પૂ, ફેસ વોશ જેવી ડેલી રૂટીન, એક તો સોશિયલ મીડિયા એક સારું બી છે, પણ પ્રોબ્લેમ એ છે કે બધાને સારું દેખાવું પણ છે. તો હવે એ દેખાવા માટે પણ એટલી બધી વસ્તુ યુઝ કરીએ છીએ આપણે. હવે તો પહેલા ખાલી ગર્લ્સ યુઝ કરતી હતી, હવે તો બોયઝ પણ આખું રૂટીન યુઝ કરવા લાગ્યા છે. રાઈટ, કારણ કે બોયઝને ફરી અલગથી માર્કેટ કરવામાં આવ્યું ને. પહેલા છોકરાઓ છોપાઈને ફેર એન્ડ લવલી લગાડતા હતા ગોરા થવા માટે. હવે તો ફેરનેસ, પેલું ફેર એન્ડ હેન્ડસમ, આપણે એન્ડોર્સ નથી કરતા એને, પણ એ આખું અલગથી એમની માટે પ્રોડક્ટ આપી દીધું જેનો કલર બ્લેક કરી નાખ્યો, એટલે છોકરા શરમ વગર લઈ શકે. રાઈટ, પુરુષો કે પેલા પિંક કલરની ટ્યુબ લઈને આવું કે તું છોકરીઓની ટ્યુબ લગાડે છે, એને શરમ, એટલે ક્યાંક ઓછું વપરાતું. બિઝનેસ પર્સપેક્ટિવથી એ લોકોએ ખૂબ સરસ આઈડેન્ટિફાય કર્યું કે ના ના, આપણે એક કામ કરો, આને પુરુષો કેમ લેતા થાય એમ કરીએ. એટલે એ જે ટોયલેટરી આર્ટિકલ્સમાં આવે આ બધું, પરફ્યુમ્સ, પ્રોડક્ટ્સ, મોઇશ્ચરાઇઝર્સ, ક્રીમ્સના પાછા પ્રકાર હોય. પહેલું એક ક્રીમ લગાડવાનું, પછી એની પર બીજું લગાડવાનું, પછી ત્રીજું હાથનું અલગ, મોઢાનું અલગ. હા, બસ બસ, આવા બધા નામ પણ નહીં આવડતા હોય મને. પણ આ તકલીફ જે છે ને, એ એક, સ્કિન ઇઝ ધ લાર્જેસ્ટ ઓર્ગન ઓફ ધી બોડી. શરીરનું સૌથી મોટું ઓર્ગન કયું છે? તો સ્કિન છે. સ્કિન બધું જ એબ્ઝોર્બ કરે છે. દરેક જગ્યાએ આપણે ફીલ કરી શકીએ છીએ, એનો મતલબ ચેતા છે. દરેક જગ્યાએ સ્કિન બધું એબ્ઝોર્બ કરે છે. એમાંથી માઇક્રો પાર્ટિકલ્સ જાય બ્લડમાં, એ બ્લડમાંથી સર્ક્યુલેશનમાં જઈને બીજા બધા ઓર્ગન સુધી જાય અને સાઇડ ઇફેક્ટ્સ કરે. એક સાદો દાખલો તમને આપું, બાળકોમાં સૌથી વધુ કયો ટેલ્કમ પાવડર વપરાય? સાવ નવજાત શિશુ હોય, કઈ કંપની ફેમસ વર્ષોથી? જોન્સન. એક્ઝેક્ટલી, જોન્સન એન્ડ જોન્સનનું રિસર્ચ થયું છે, યુએસમાં જોન્સન વોઝ બેન્ડ ફોર પ્રોડ્યુસિંગ કેન્સર ઇન ચિલ્ડ્રન. કેન યુ ઇમેજિન? મેં એવા મા બાપ જોયા હશે કે જે લોકો કદાચ આર્થિક રીતે એટલા સદ્ધર નહીં હોય તો બાળક માટે તો જોન્સનની કિટ લાવશે, કારણ કે એમને એમ થાય કે એ બાળકને બેસ્ટ આપી રહ્યા છે. હવે રિસર્ચ એવી આવી હતી કે ટેલ્કમ પાવડરના જે ખૂબ નાના પાર્ટિકલ્સ હોય એ બાળકના સ્કિન ફોલ્ડ્સમાં ભરાય. એ સ્કિન ફોલ્ડ્સમાં ભરાઈને બ્લડ ફ્લોમાં જાય. એ કેમિકલ્સ છે બેઝિકલી. ટેલ્કમ પાવડર ઇઝ અ કેમિકલ. એ કેમિકલના કારણે લાંબા ગાળે એ બાળકને કેન્સર થાય છે. હવે તમે માતૃત્વના ભાવે બાળક માટે જે કર્યું એના થકી જ કેન્સર થયું, જો કોઈ પણ માતાને આ ખબર પડે તો એ વાપરશે એ વસ્તુ? નહીં વાપરે. આ જે સામાન્ય સમજણ લોકોને સુધી પહોંચવી જોઈએ કે પ્રોડક્ટ્સ છે, સારું દેખાવું ખૂબ સારું છે, દરેક વ્યક્તિ ઈચ્છે, પણ કઈ કિંમત પર અને કેટલી હદ સુધી. શું આપણું એ પ્રોફેશન છે? શું આપણે એવું કરવું છે? નેચરલી તમે રાઈટ ફૂડ લ્યો, ન્યુટ્રિશન લ્યો, ડ્રાય ફ્રૂટ્સ લ્યો, એક્સરસાઇઝ કરો, હોર્મોન્સ બેલેન્સ થશે, ઇન્ટરનલ ગ્લો આવશે, તમે ખુદ અંદરથી સ્વસ્થ દેખાશો. પણ હવે અમારા માટે તો કેવું, મેકઅપ એક નોર્મલ થઈ ગયું છે કે ગર્લ્સ માટે તો લાઈક નોર્મલી લિપસ્ટિક જેમ બી પહેલા એમ કહેતા હતા કે ભાઈ આ કેમિકલ વાળી લિપસ્ટિક તો હજુ પણ લોકો યુઝ કરે છે, પણ ઘણા લોકો લાઈક હું મારી વાત કરું તો હું એવી હર્બલ લિપસ્ટિક તરફ જઈ છું કે ઓકે છે 2 કલાક રહેશે મને વાંધો નહીં, પણ ઘણા લોકોને એવું હોય કે લોંગ લાસ્ટિંગ લિપસ્ટિક અમે યુઝ કરીએ, લોંગ લાસ્ટિંગ મેકઅપ અમે યુઝ કરીએ, જે ફાઉન્ડેશન, કોમ્પેક્ટ, આ બધું
એટલે આ બધામાંથી કેમિકલ તો એવા તો કેટલા જતા હશે. આ બધાની આડઅસરો છે. પરફ્યુમથી લઈને સ્મેલથી લઈને અને પાછો સંયોગ એવો છે કે ફિમેલ કન્ડિશન્સ લાઈક હોર્મોન્સ, પીસીઓએસ, ઇન્ફર્ટિલિટી, આ બધાનું મુખ્ય કારણ પાછું સ્મેલ અને એનાથી થતા પ્રોડક્ટ્સ છે. ઇન્ફર્ટિલિટી ક્લિનિક્સ, તમે જે ખૂબ સારા ઇન્ફર્ટિલિટી ક્લિનિક્સ વિઝિટ કરશો તો ત્યાં સૌથી પહેલું જે લેડીઝને દૂર કરવામાં આવે છે, ફિમેલ્સને, એ છે કોઈ પણ પ્રકારના સ્મેલિંગ પ્રોડક્ટથી. આપણા ફિનાઇલથી લઈને, રૂમમાં રહેલા એર ફ્રેશનરથી લઈને, સાબુથી લઈને, પરફ્યુમથી લઈને, જે અલગ અલગ સ્મેલ છે, એવરી સ્મેલ સ્ટિમ્યુલેટ્સ અ ડિફરન્ટ પાર્ટ ઓફ ધી બ્રેઇન અને ડિફરન્ટ રિએક્શન આપે છે અને એના કારણે હોર્મોન્સ બદલાય છે. એટલે હવે અને આપણે શોધી લઈએ કે શેમાં સારી સ્મેલ આવે છે. પરફ્યુમ યુઝ કરી શકાય, ચોક્કસ. અત્તર વાપરી શકાય, જે પ્લાન્ટ બેઝ છે, પ્યોર પ્લાન્ટમાંથી બને છે. જૂના કોઈ પણ માર્કેટમાં જાઓ, તમે એમને કહેશો કે જો અત્તર આપો, એ તમને ફૂલનો અર્ક આપશે, એ અત્તર છે, એ વાપરો. પણ એની યુઝેબિલિટી એવી નાની શીશીમાં આવશે, હાથમાં લઈને લગાવવું પડશે, લોકોને નથી ફાવતું. પેલું બોટલ હોય, સ્પ્રે કરીએ, પાછું ઇન્ફ્લુએન્સર કોણ એને પ્રોડક્ટ એન્ડોર્સ કરી રહ્યું છે, શાહરુખ ખાન કહેશે ડિવિટનું પરફ્યુમ વિચ ઇઝ મિક્સ વિથ માય પરફ્યુમ, સો યુ શુડ નોટ ડુ ધેટ. એટલે કોઈ પણ વ્યક્તિ માટે એના સસ્ટેનેબલ ઓપ્શન શોધો, જો તમને ખૂબ જરૂર હશે તો જ. પહેલું ખરેખર જરૂર છે કેટલી છે, અને હશે તો સસ્ટેનેબલ ઓપ્શન્સ વિચારીને પછી એને યુઝ કરવા જોઈએ, કારણ કે આ બધાની લોંગ ટર્મ ઇફેક્ટ્સ છે. અને એક વાત એવી છે કે હવે નાના બાળકો, એટલે સ્કૂલથી મેં આ મેકઅપ્સનો ટ્રેન્ડ જોયો છે. પહેલા એવું હતું કે કદાચ કોલેજમાં આવ્યા પછી કે ઉંમરના અમુક તબક્કા પછી, પ્યુબર્ટી હિટ થયા પછી, હવે સ્કૂલથી જ આ મેકઅપનો ટ્રેન્ડ જોયો છે. એન્ડ દેટ ઇઝ વેરી હાર્મફુલ. Recent case of celebrity Hina Khan being detected with breast cancer stage 3. હવે એ વ્યક્તિને લાઈફમાં કઈ ડાયટ ઇમ્પ્રોપર હશે કે એમને કયું શુદ્ધ ફૂડ નહીં મળ્યું હોય, એમને તો બહુ સારું. એક્ઝેક્ટલી. અચ્છા, એ એક્સરસાઇઝ નહીં કરતા હોય, કરતા જ હશે, તો એ એક શું નોર્મ ફોલો નથી કરતા જેના કારણે આવું થયું છે. સો વી આર નોટ બ્લેમિંગ ઓનલી મેકઅપ અપોન હર અગેન, પણ કારણ આમાંના ખૂબ કોમન કારણો હોય છે જેના કારણે લોકો બીમાર થતા હોય છે, અને જેનું ડાયરેક્ટ કનેક્શન નથી. આજે એક ઠેલા પર પાણીપુરી ખાઈને ઝાડા થવા તો સમજી શકાય કે અચ્છા આનું જ ખરાબ છે, પણ આ તો તમે 10 વર્ષ સુધી રોજ લગાડીને 10મા વર્ષે કંઈક બીમારી આવી તો યુ કેન નોટ ઇવન સસ્પેક્ટ ધેટ કે આના કારણે થયું હશે, and you still keep continue doing that. That is the sad part of using toiletry articles. એટલે શું ઉપયોગ કરવો જોઈએ, તો બને એટલું આમાંથી કોઈ પણ વસ્તુ ઉપયોગ ના કરો એ વધુ સારું. એક, કોઈ પણ સ્ટ્રોંગ સ્મેલિંગ પદાર્થ જે કેમિકલ બેઝ સ્મેલ હોય એ યુઝ ના કરવું. બે, ફૂલોની સુગંધ ખૂબ સરસ. ઘરમાં બગીચો બનાવો, બધા ફૂલ લાવો, સવારે એ રોજ મહેકશે, એનો પ્રોબ્લેમ ક્યાંય છે જ નહીં. Chemicals are stimulants and that stimulus triggers in a wrong way. So that is again a problem. તો સાહેબ આપણે કેન્સરને એક લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરમાં ગણી શકીએ, કેમ કે ચોક્કસપણે ઇન્ડિયામાં તમે જો તો વર્લ્ડમાં આઈ થિંક આપણે ટોપ પર છીએ કેન્સરમાં, અને આવતા 4-5 વર્ષમાં તો શું થશે એ તો ખ્યાલ જ નથી. એટલું લેવલ વધી ગયું છે. તો એ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે અને એને હોમિયોપેથીમાં કેવી રીતે ટેકલ કરી શકાય? ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. આમાં છે ને, કેન્સરમાં જે આપણે ફૂડ વગેરે વાત કરી, ફૂડ છે, સ્લીપ છે, દવાઓ છે, ઇનડિસ્ક્રિમિનેટ યુઝ ઓફ ડ્રગ્સ સ્પેસિફિકલી હું વાત કરીશ, એ છે. એની સાથે સાથે એક ફેક્ટર છે સ્ટ્રેસ, જેને પણ આવરી લેવું પડે. હવે આ બધું કેવું છે કે આ એની શક્યતાઓ તમારામાં પડી જ છે. એક યોગ્ય પાસવર્ડ મળે એટલે એક્ટિવેટ થાય. એ સુષુપ્ત અવસ્થામાં દરેક વ્યક્તિમાં હશે. એટલે આમાંથી કોઈ પણ વસ્તુ એવી થઈ કે જ્યાં એનું બેલેન્સ બગડ્યું, એમાંથી એને એક યોગ્ય પાસવર્ડ મળ્યો ને એ એક્ટિવેટ થયું. હોમિયોપેથી અહીંયા શું કામ કરે છે, તો બાળપણમાં જે નાનપણથી જેને હોમિયોપેથિક દવા લીધી હશે એની બીમાર પડવાની શક્યતાઓ ઘણી ઘટી જશે. હોમિયોપેથી છે ને તમને નૈસર્ગિક રીતે લાંબા ગાળાનું સ્વાસ્થ્ય પ્રદાન કરે છે. કારણ એનો મૂળભૂત સિદ્ધાંત જ એવો છે કે તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે, જેથી રોગ તમે જાતે સાજો કરો. જેમ PCOSમાં આપણે હોર્મોન્સ નહીં આપીએ, આપણે એવી દવા આપશું કે જેનાથી તમારું બ્રેઇન આંતરસ્ત્રાવ હોર્મોન્સ રિલીઝ કરે અને માસિક રેગ્યુલર થઈ જાય.
એટલે દવાઓની ખપત ઘટી ગઈ, પહેલો પ્રશ્ન. દવાઓની ખપત ઘટી એટલે એના કારણે થતી સાઇડ ઇફેક્ટ્સ ઘટી ગઈ, રાઈટ? એટલે નાનપણથી જે વ્યક્તિ હોમિયોપેથી દ્વારા ટ્રીટ થયો હશે એ એની શક્યતાઓને જ નકારી કાઢશે. એક બીજું, આનુવાંશિક શક્યતાઓ હોય કે ભાઈ ફેમિલીમાં ડાયાબિટીસનો સ્ટ્રોંગ ટ્રેટ્સ છે, તો એનું શું કરવું? તો ત્યારે ડૉક્ટર એ ઓળખીને એને વહેલેથી કહી શકે. HbA1c બગડે કે બોર્ડર પર આવે ત્યારે ડાયાબિટીસ માટે કામ કરવા કરતાં પહેલાથી જ કહી શકાય કે જો તમારે આ છે, યુ નીડ ટુ સ્ટાર્ટ વર્કિંગ અપોન ધીસ. અને ખૂબ સુંદર એવી દવાઓ પણ આવે છે કે જે આ બધી જ શક્યતાઓને ટ્રીટ કરવામાં, હેન્ડલ કરવામાં, બાળકોને વેક્સિન આપ્યા પછી થતી તકલીફો, વેક્સિન પછીના ફીવર, વેક્સિન પછીના હોસ્પિટલાઇઝેશન્સ, એ બધું, એ બધામાં પણ મદદ કરે. એટલે એની શક્યતાઓ નિવારવાનું ફર્સ્ટ કામ. સેકન્ડ, કેન્સર ડિટેક્ટ થયા પછી મુખ્ય 3 આપણી પાસે અત્યારે પ્રણાલી છે. એક સર્જરી, એટલે એ જે કંઈ અંગને ભાગ કાઢી નાખવો, કીમોથેરાપી, રેડિયોથેરાપી, અને લેટેસ્ટમાં આવ્યું છે ઇમ્યુનોથેરાપી. હોમિયોપેથી ઇઝ ધી બેસ્ટ ઇમ્યુનોથેરાપી. આઈ ટેલ યુ, ઇમ્યુનોથેરાપી એ માત્ર ટાર્ગેટેડ હોય છે. કીમોથેરાપી અને રેડિયોથેરાપીની સાઇડ ઇફેક્ટ્સને મેનેજ કરવા માટે પણ હોમિયોપેથી બહુ જ સરસ કામ કરે છે. હું એક સંસ્થામાં ઓપીડીમાં સેવા આપવા જતો હતો. ત્યાં મારો એક દર્દી હતું અને મને ધ્યાન છે કે બેન કેન્સર થયું ને લઈને આવ્યા હતા અને ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા હતા અને એમના દરેક ફેમિલી મેમ્બર કામ કરે તો જ ઘર ચાલે એવું હતું. એટલે પ્રશ્ન એ હતો કે એમની સાથે કીમોથેરાપી સિવિલ સુધી લેવા કોણ જશે, અપાવવા કોણ જશે? ત્યારે મેં એમને સાંત્વના આપી હતી કે ના, હોમિયોપેથી દવાથી તમારી કીમોથેરાપીની સાઇડ ઇફેક્ટ્સ ખૂબ સરસ રીતે મેનેજ કરી શકશું, ચિંતા કરશો નહીં. અને એ કીમોથેરાપી ખૂબ સરળ રહી એમની માટે. એ ગયા, એમણે લીધી અને પછી એમણે કીધું, એ સ્પેશિયલ એક સરસ મજાનો પત્ર લખીને લાવ્યા હતા. એ પત્ર આજે નથી મારી પાસે, તો હું ચોક્કસ શેર કરીશ કે ડૉક્ટર, તમારા કારણે હું અહીંથી AMTS બસમાં એકલા બેસીને સિવિલ જાઉં, ત્યાં કીમોથેરાપી લઉં અને પાછી આવું, અને જ્યારે જોઉં કે વોર્ડમાં બીજાને ડાયરિયા થાય છે, વોમિટિંગ થાય છે, વીકનેસ એટલી હોય છે કે પોતે જાતે ફંક્શન કરી શકતા નથી. તો ધીસ ઇઝ ધ બેનિફિટ ઓફ હેવિંગ હોલિસ્ટિક મેડિસિન ઓન યોર બેક. એટલે એ દવાઓનું અસર પણ વધારશે તમારી રોગપ્રતિકારક શક્તિ, અને આનાથી માનસિક મનોબળ દર્દીને ખૂબ મળે કે જ્યારે એ જોવે છે કે પોતે ફંક્શન કરી શકે છે, પોતે સ્વસ્થ છે, એ જે માનસિક મનોબળને કોન્ફિડન્સ મળે એ ખૂબ સરસ મળે. એટલે કીમોથેરાપી, રેડિયોથેરાપીની સાઇડ ઇફેક્ટ્સ કાઢવા માટે પણ હોમિયોપેથીનો ખૂબ સરસ રોલ છે. એ લોન્જિટિવિટી ઓફ લાઈફ, ઉંમરમાં અમુક વર્ષો અને ક્વોલિટી વર્ષો એડ કરે છે. ખાલી વર્ષો નહીં, ક્વોલિટી વર્ષો એડ કરે છે. અત્યારે જ એક બીજા જાણીતા આપણા પીડિયાટ્રિશિયન છે, એમના મધરને કોલોન કેન્સર છે, આંતરડાનું, જે અમુક વર્ષો પછી રિલેપ્સ થયું છે અને એમને ઉંમર ખાસી, શી ઇઝ 80+, અને એમણે હવે આમ પરિવારમાં સ્વીકૃતિ છે કે હવે જે કંઈ બનશે એ, પણ તકલીફ એ છે કે એ કંઈ જ ખાઈ નહોતા શકતા. એટલે એમણે આવીને કીધું, તમે એવી કોઈક દવા આપો કે જેના કારણે મમ્મી ખાઈ શકે. તો આપણે એવી કશું દવા કરીએ કે જેના કારણે એમનું આયુષ્ય વધે. મને કે એવું તો કેમ થાય? અમે તો એ વાતને આજે લગભગ 6 months+ થયા છે. જ્યારે એમના જે કોઈ નિષ્ણાત હતા એમણે 1 થી 2 મહિના કીધેલા, એના બદલે 6 months+ થયા છે. શી ઇઝ ઇટિંગ 2 ચપાતીસ, 2 રોટલી, સબ્જી, બધું ખાય છે અને શી ઇઝ વેરી હેપી. એ અમદાવાદમાં નથી, બહાર છે તેઓ. એ ત્યાંથી એમના દીકરીને સ્પેશિયલ ફોન કરીને કહે છે કે તારે આ જે ડૉક્ટર છે એમનું ખૂબ સરસ દવા મળી છે, દે આર વેરી હેપી. એટલે આવામાં મેં જોયું છે કે એલોપેથિક મિત્રો પણ ખૂબ વૈજ્ઞાનિક ઢબે વિચારતા હોય છે, કરતા હોય છે. બંને વર્ગ છે આમાં, જે સમજે છે એની ઇફેક્ટ્સ, એનો ફાયદો લે છે. ધીસ ઇઝ લાઈક સનલાઇટ, તમે એમ વિચારો કે સૂર્યપ્રકાશમાં જવાથી આપણે સરસ વિટામિન D3 મળશે અને આપણે જવું જોઈએ, વાપરવું જોઈએ, તો તમે જઈને એને માણી શકશો. નહીં માણો તો સૂર્યપ્રકાશ આપવાનું બંધ કરવાનું નથી. એટલે હોમિયોપેથી વર્ક્સ, જે બિલીવ કરે આવે, દે આર ગેટિંગ ધ બેનિફિટ્સ ઓફ ઇટ. જે નથી આવતા, સોરી ટુ સે, બટ ઇટ્સ ધેર લોસ. એ પણ મને છે ને આ વર્ષોથી એક ક્વેશ્ચન હતો, આ બહુ ફની ક્વેશ્ચન છે, પણ મને એક ક્વેશ્ચન હતો કે હોમિયોપેથીમાં આપણે જે ટેબ્લેટ્સ આપે છે વાઇટ, જે એ સ્વીટ હોય છે, તો એ શુગર છે અને એનાથી ડાયાબિટીસ કે શુગરના પ્રોબ્લેમ ના થાય? બહુ સારો પ્રશ્ન પૂછ્યો તમે. ના, એ એક પ્રકારનું શુગર આવે, ફ્રુક્ટોઝ આવે, કે જેના કારણે આ શુગર લેવલ્સ પેશન્ટના વધતા નથી. બીજું
એની માત્રા ખૂબ, એને શુગર ઓફ મિલ્ક કહીએ અમારી ભાષામાં. ઓકે. એની માત્રા એટલી ઓછી હોય છે કે એના કારણે કોઈ શુગર લેવલ્સ વધતા નથી. ત્રીજું, એ વાહક છે. હમ. કારણ કે બધી દવાઓ સફેદ જ કેમ? હા. એ દવા એ માત્ર વ્હીકલ છે, એ વાહક છે. હમ. એ શું કરે છે કે એની અંદર જે અર્ક રેડવામાં આવે એ દવા છે. આ તો માત્ર વાહક છે. એટલે જે અર્ક છે એ કામ તો. એટલે મારી પાસે દર્દીઓ છે કે જે ઇન્સ્યુલિન પર હતા, કે જે ગોળી લીધા છતાંય 400-500 એમનું એવરેજ બ્લડ શુગર રહેતું હોય, એના હોમિયોપેથિક દવા શરૂ કર્યા પછી એમનું એવરેજ બ્લડ શુગર 150-200 આવી ગયું છે. એમની ઇન્સ્યુલિનની ખપત ઘટે છે, ગોળીની ખપત ઘટે છે. તો they are very happy, I am very happy as a physician. એટલે એ ગોળી કોઈ દિવસ શુગર વધારતી નથી. અને બીજો પ્રશ્ન જે મેં લીધો એમાં કે વ્હાઇટ એટલા માટે છે કે એ વાહક છે, એટલે દવા એ ગોળી કોમન બધા માટે એ જ રહેશે, પણ એની અંદરનો અર્ક બદલાશે એ તમારી દવા છે. ઓકે. તમારી જોડે વાત કરીને ખૂબ બધું જાણવા મળ્યું અને અમારા દર્શકોને પણ જાણવા મળ્યું છે, પણ છેલ્લે તમારી જોડેથી એવી થોડીક ટિપ્સ લેવા માંગીશ કે જે બધાની લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરથી દૂર રહી શકે, કાં તો જેને છે એના માટે પણ હેલ્પફુલ થઈ શકે એવી tips. ચોક્કસપણે આપણે આજે બધા જ મિત્રોને એક છે ને, આપણે એક મુઠ્ઠી સ્વાસ્થ્ય આપતા જઈશું. વાહ. એક મુઠ્ઠી સ્વાસ્થ્ય એટલે આહાર, વ્યવહાર, વિચાર, વ્યાયામ, વાંચન અને મુઠ્ઠીનો છેલ્લો ભાગ છે ને, ખાલીપો. યોગ્ય આહાર લેવો, જેના વિશે આગળ આપણે ખૂબ ચર્ચા કરી છે. ફરી સંક્ષિપ્તમાં, નો પ્રોસેસ ફૂડ, નેચરલ ફૂડ, 3 જનરેશન જે ખાય છે એ ખાવું, એ ફ્રેશ ખાવું. વ્યવહાર એટલે તમારી આજુ તમે કેવા લોકોની સાથે રહો છો, તમારું સર્કલ કેવું છે, સોશિયલ સર્કલ, વર્ક કલ્ચર, કારણ કે એ તમારા દિવસનો બહુ મોટો ભાગ છે અને એ તમારા થોટ્સને ઇન્ફ્લુઅન્સ કરશે. એ તમે કઈ દિશામાં જીવનને આગળ લઈ જશો એને ઇન્ફ્લુઅન્સ કરશે. વિચાર, તમારા વિચારો ફરી અહીંથી ઇન્ફ્લુઅન્સ થશે. બીજું, વાંચન. થોટ્સ ડિફાઇન. પહેલી દરેક વસ્તુ મગજમાં થાય છે, વિચારમાં, અને પછી ફિઝિકલ વર્લ્ડમાં થાય છે. 2 વખત દરેક ઘટના બને, એકવાર મનમાં, એકવાર વાસ્તવિકતામાં. તો જો વિચારને આપણે સરસ લીટી પર રાખી શકીએ, જે કામ છે, જે કાર્ય છે, એની સંદર્ભે જ રાખી શકીએ વિચારને, એની માટે વાંચન છે, એની માટે યોગ્ય વ્યક્તિઓ સાથે કનેક્ટેડ રહેવું, એની માટે કોઈક મિસ્ટિક સ્પિરિચ્યુઅલ ગુરુ સાથે કનેક્ટેડ રહેવું, એ ખૂબ જરૂરી છે લાઈફમાં. દે ગીવ અ બ્યુટીફુલ ડાયરેક્શન. રોહિત કોહલી વર્લ્ડ કપ જીતીને આવ્યા, પણ એટલો જ શ્રેય કદાચ રાહુલ દ્રવિડને એઝ અ કોચ પણ જાય. એ કોચ વગર કોઈ પ્લેયર પરફોર્મ કરી શકતા નથી. એ 6 ભલે એ મારે છે, પણ એની પાછળની જે વર્ષોની મહેનત છે એટલે એ વિચાર માટે આ છે. વ્યાયામ, બેઝિક એક્સરસાઇઝ, એટલે એક્ટિવ લાઇફસ્ટાઇલ અને એક્ટિવિટી અથવા એક્સરસાઇઝ, આ બંનેને ધ્યાનમાં રાખીને કરતા રહેવું. વાંચન, રીડિંગ ઇઝ ધી બેસ્ટ થિંગ વિચ યુ કેન હેવ. તમે કિન્ડલ પર વાંચો, તમે પુસ્તક વાંચો, તમે આપણે એક જ ટાઈમમાં જીવી શકવાના છે. આપણે ક્રિસ્ટોફર નોલનના ઇન્ટરસ્ટેલરની જેમ પેરેલલ યુનિવર્સીસમાં જીવી નથી શકવાના. બુક્સ ઓફર ધેટ પેરેલલ યુનિવર્સ. એક ચોપડીમાં જ્યારે તમે વાંચો છો કે શિવાજી મહારાજે ત્યારે શું કર્યું હતું, એક ચોપડીમાં જ્યારે તમે વાંચો છો કે સ્ટીવ જોબ્સે એપલ કેવી રીતે સ્થાપી હતી, એક ચોપડીમાં જ્યારે તમે વાંચો છો કે અબ્દુલ કલામ સાહેબે એમની વિચારસરણી શું હતી, તમે એક પેરેલલ યુનિવર્સમાં જાઓ છો. સો વાંચન એ ખૂબ પાવરફુલ ટૂલ છે. ઓડિબલ પણ અવેલેબલ છે, જેની પાસે સમય નથી એમાં ઓડિયો બુક્સ સાંભળી શકાય. અને સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ મારા તરફથી છે એ ખાલીપો. જે મુઠ્ઠીમાંનો ખાલીપો છે ને, ક્યારેક કઈ સ્ટિમ્યુલસ વગર બેસતા શીખીએ, જાત સાથે બેસતા શીખીએ. મને ટીવી જોઈએ, મને પુસ્તક જોઈએ, પુસ્તક પણ સ્ટિમ્યુલસ છે. મને હેડફોન્સ, મારા ઇયરફોન્સ જોઈએ, કશું જ નહીં. તમે જાતની કંપની માણી શકો છો, નવરા બેસી શકો છો. એ એબિલિટી આપણે ખોઈ ચૂક્યા છે, નવરા બેસવાની. જેવું 10 મિનિટ સમય મળ્યો, 5 મિનિટના સમયમાં હું રીલ્સ જોઈ લઉં, હું ફલાણું ચેક કરી લઉં, નોટિફિકેશન, એ બધું જરૂરી છે, હું એવું નથી કહેતો, પણ એનો એક નિર્ધારિત સમય હોય એમ આ સમય પણ શેડ્યુલમાં હોવો જોઈએ. એ ખાલી હોવો જોઈએ. તમે બેઠા છો, તમે શું કરો છો? હું કશું નથી કરતો. એ કશું નથી કરતામાંથી જ ઘણું સ્વાસ્થ્ય, યોગ્ય ડાયરેક્શન્સ મળશે. એટલે એક મુઠ્ઠી સ્વાસ્થ્ય જો આપણે બધા કેળવી શકીએ તો વી કેન હેવ એન બેટર હેલ્ધીયર વર્લ્ડ અરાઉન્ડ અસ. આ ખાલીપાથી મને યાદ આવ્યું કે સદગુરુ પણ આ જ કહેતા હોય છે
કે તમે પોતાની જાત જોડે એકલા બેસો, અને જો તમે બેસી શકો ને 10-15 મિનિટ, મતલબ તમે બહુ સારી કંપનીમાં છો. અને જો તમે ના બેસી શકતા હો ને તો તમે ખરાબ કંપનીમાં બહુ છો. સાચી વાત છે કે સૌથી આપણે જીવીએ જ જાત સાથે છીએ, હમ. અને મોટા ભાગના ડાયવર્જન્સ છે ને એ જાતથી ભાગવા માટેના જ હોય છે. કોકની સાથે વાત કરું કે બેઠા, વિચાર આવ્યો, ટેન્શન થયું, કોઈક પરિસ્થિતિ વિચારી, આવું કેમ થશે, મિત્રને કહી દઉં, આને કહી દઉં, ના ના એના કરતાં હું આમ કરી લઉં. બી ધેર, સિટ, ઇન્ટ્રોસ્પેક્ટ, મેડિટેટ. હમ. એટલા માટે જ મેં બી ઇન અ કંપની ઓફ એની સચ મિસ્ટેક દેટ ગીવ્સ યુ અ ગાઈડન્સ. એટલે તમને બીજી વખત વિચાર આવે ને કે ના ના નથી, ત્યારે એકદમ જ એ વાક્ય યાદ આવે કે ના, હમ. કેમ હું જાત સાથે નથી બેસી શકી. તો હવે મારે કોઈક એવા પગલાં લેવા જોઈએ કે જેના કારણે એ ઇન્ટરનલ ઇશ્યુઝને એડ્રેસ, ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ્સને એડ્રેસ કરીને હું જાત સાથે તો બેસી શકું. દેટ ઇઝ અ બેસ્ટ ફ્રેન્ડ. એકલા બેસતા હું રાઇડ્સ પણ કરું છું, હું રાઇડર છું, એમેચ્યોર ફોટોગ્રાફર છું, હું લખતો પણ હોઉં છું, તમે પ્રોફેસર પણ છો. હું લેક્ચરર પણ છું. યસ, આઈ એમ ટીચિંગ સિન્સ લાસ્ટ 14 years નાઉ. 14 વર્ષથી યુજી પીજી બંને. હું દર વર્ષે એક સોલો રાઇડ કરતો હોઉં છું. 2-3 દિવસ જેવો મારો સમય શેડ્યુલ મને અલાઉ કરી શકે. દર વર્ષે એક સોલો, અને દેટ ઇઝ ધી મોસ્ટ હિલિંગ પાર્ટ. મોટા ભાગે આ મારી બર્થડે રાઇડ્સ હોય છે. દેટ્સ અ ગિફ્ટ ટુ મી ઓન માય બર્થડે. કે એ દર વર્ષે એક એવી રાઇડ હોય કે જ્યાં માત્ર હું હોઉં, મારું બુલેટ હોય, અને સરસ મજાની આખા વર્ષે વાંચેલી જગ્યા હોય, એક્સપ્લોર કરી, ત્યાં જઈને બેસવું, ત્યાં જઈને સમય ગાળવો. અને લોકો જ્યારે કોઈને જો કહું ને ખબર પડે કે જન્મદિવસના દિવસે તમે એકલા બેઠા છો, this I am in the best company. Right now I feel I am in the best company. I have a good company, but still this is the best company, you know. So if we can take up something like this for us, દરેક માટે કદાચ અલગ અલગ વસ્તુઓ કામ કરતી હશે. તમારા ઘરની નજીકનો બગીચો તમારી માટે હશે, એ સ્પેશિયલ બાકડો તમારી જગ્યા હશે, તમારા ઘરની એક એવી સીટ, ખૂણો કે હિંચકો કે જે તમને નિરાંત આપતું હશે, ત્યાં જો આપણે બેસતા શીખીએ, શાંત રહેતા શીખીએ, અંદરની પેસને ફીલ કરતા શીખીએ, તો કદાચ બધા જવાબો અહીં જ છે, ક્યાંય બહાર પૂછવા જવાની જરૂર નથી. ડોક્ટર સાહેબ, ખૂબ સરસ તમે આવ્યા અને તમારી જોડે વાત કરી અને મને ખૂબ જ ખૂબ આનંદ આવ્યો. થેન્ક યુ સો મચ. નમસ્તે. નમસ્તે.